એટલે પરિવાર વિદેશ 7 દરિયા પાર એમ કહે છે કે માં બધું તમે મૂકી દો ને બધાને તમે છોડી દો, અમે તમને લેવા આવ્યા છે ને તમે અમારી સાથે ચાલો. એટલે એક પરિવાર આવશે, એક પરિવાર આવશે, લેવા આવશે એમ કહું છો. હું તો ભાવની ભૂખી છું ને, ભક્તની ભક્તિની ભૂખી છું. એટલે બેટા હું આશીર્વાદ આલું છું. મેં દીકરીને મારા ખોળે લીધી, હું સિદ્ધ મન સપરા નદી ગંદ્રપ્યા મેળી છું. મને ઓળખો ને તો જ ઓળખાય બેટા. આજે પરાય જજો. અને આ દીકરી હાથ જોડીને આવી રીતે કે જય ખોડિયાલ માં. તમે કહેજો કે જય ખોડિયાલ માં. અને હું તારી ખોડિયાલ ને મનાવા હું મારા દીવામાંથી નીકળીશ. મને ઓળખો ને તો બેઠા ઓળખાય. એના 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 હાથમાં દુઃખ છે, એના પગમાં પીડા છે. એનો કોઈ દોષ નથી, આનો કોઈ દોષ નથી, એનો કોઈ દોષ નથી. ગયા જન્મમાં સારું હતું એને, અને સારું હતું, સારા કર્મો કરીને આવ્યો છે આ જીવ. પણ કદાચ તમે મોડા પડ્યા, હું મોડી પડી, હું તો સમયસર આવી છું. યાદ રાખજો કે જન્મ જ્યારે જ્યારે તમારો થાય ને તમને ઉતાર મળતો હોય તારા અમૃતની મેળડીને પહેલા માગજો. કારણ કે આવા દુઃખો આવશે તારે કોઈ હાથ નહીં પકડે. હું શુદ્ધ મન સપરા નદી ગંદ્રપ્યા મેળડી પકડીશ, મારા પાવાગઢમાંથી ઉતરી, મારા પાવાગઢમાંથી ઉતરી દેબડિયા તળાવમાં પડી નાઈન ધોઈન સોના જેવી ચોખ્ખી થઈને શંકર ભગવાને મને સોનાનું મોહબ્બતથી પ્રેમથી એક મોરનું પીસું આલ્યું છે. મેં ભગવતીએ મારા માથે ભરાયું, મારો સોનાનો સુવર્ણ રથ આવ્યો. મારા રથમાં હું બેઠી, મારા રથમાં હું બેઠી છું માસ્તર. આ દીકરીને લઈને બેઠી છું, મને ઓળખો ને તો ઓળખાય. મારો રથ સીધો રાજપરાએ જશે, રાજપરાએ હું મેલડી ઉતરીશ. આ દીકરી જ્યારે પગે લાગશે તારા હું રાજપરાની ખોડિયાલને મનાઈશ કે અમરની મેલડી બોલું છું, હું સિદ્ધ મન સપરા નદી ગંદ્રપ્યા મેલડી. આનો કોઈ દોષ નથી, આના જેટલા કર્મ બંધન હોય મેલડીને આલજે, હું મેલડી છું. આથી આના દુઃખ મારા માથે લઉં છું, હું મેલડી છું. આ કળિયુગમાં દુનિયા કીધું કે મેલડી દારૂ પીવે છે, હું આવા દીકરાઓ દીકરીઓનું દુઃખ પીવું છું. મને ઓળખો ને તો જ ઓળખાય.